Good morning. જે બાળકોને ચેપ્ટર 18 નું 30 11 વિડિયો હવે એમાં આપણે જે જોવાનું રહ્યું છે તે અત્યાર સુધી જોયું ભાવ વૃદ્ધિના કારણ હવે જોવાનું થાય છે બાળકો આપણે ભાવ નિયંત્રણ શા માટે તો ધ્યાન રાખજો ભાવ નિયંત્રણ શા માટે જરૂરી તો ભાવ નિયંત્રણ શા માટે જરૂરી હવે આપણને દરેક બાબતથી આપણે પરિચિત છે કે ભાઈ ભાવમાં જો વધારો થશે તો તેને કાબુમાં લેવું જ પડે છે તેને નિયંત્રણમાં લેવું જ પડે છે અને એ નિયંત્રણ લેવા કે રાખવાનું શું કારણ હોઈ શકે તો તેના માટે શું જવાબદાર છે તો નિયંત્રણ રાખવાથી શું થઈ શકશે તો ધ્યાન રાખજો કે નિયંત્રણ રાખવાથી ક્રમશઃ રીતે જે ભાવ છે એને અંકુશમાં રાખી શકાય છે એટલા માટે તો આપણે ધ્યાન રાખશું સતત ભાવ વધારાની અર્થતંત્ર પર અને સમાજના લોકોના જનજીવન ઉપર વિપરીત અસર વ્યાપક અસર એટલે દૂરોગામી બે રીતે કહે છે વ્યાપક એટલે ખૂબ રીતે વિસ્તરે છે સામાન્ય રીતે મધ્યમ વર્ગનો મધ્યમ વર્ગ જે છે અને જે ગરીબી રેખા નીચે જીવે છે એ વર્ગ છે એને સૌથી વધુ નુકસાન થાય છે ખાસ ધ્યાન રાખજો એને સૌથી વધુ નુકસાન થાય છે કારણ શું કારણ કે અહીં જે એની મૂડી છે એની જો પૈસાનો જે દર છે એમાં ઘટાડો થાય છે આ બંને બાબતમાં એટલા માટે અને ઉપર મુજબ જોયું તેમાં શું થશે તો ત્યાં સામાન્ય રીતે જે ધનિક વર્ગ છે ત્યાં ધનિક વર્ગ છે એને એટલી કોઈ મુશ્કેલી હોતી નથી તો એના માટે એ વ્યાપક મોટા પ્રમાણમાં ફેલાઈ જાય છે અને એની અસરકારકતા દૂરોગામી એટલે કે દૂરગામી મતલબ શું કે લાંબા સમય પછી પણ એની અસર થતી રહે છે સમજ એ વાતને અને વિપરીત અસરો પડે છે એટલે સમાજ જીવનથી જીવન જીવી રહ્યા છે એની વિરુદ્ધ અવાજ જાગે છે દાખલા તરીકે ભાવવત છે એટલે દરરોજની રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ છે એના ઉપર સૌથી વધુ અસર પડતી જોવા મળે છે જે અસરોથી બચવા ભાવ નિયંત્રણ આવશ્યક ઊભી થઈ છે આમ ભાવ નિયંત્રણથી થતી અસરો કઈ રીતે અસરકારક બને છે મહત્વનો પ્રશ્ન છે કે ભાવ નિયંત્રણ શા માટે જરૂરી એવો પ્રશ્ન આપણને પૂછે તો આ એક ક્વેશ્ચન તરીકે આપણે હોઈ શકે 3 માર્ક્સમાં પણ હોઈ શકે 4 માર્ક્સમાં પણ હોઈ શકે કે ભાવ નિયંત્રણ કરવું શા માટે જરૂરી બને છે તો એને આપણે ધ્યાનમાં રાખીને જોઈએ સમજ એ વાતને બાળકો કે ભાવ નિયંત્રણ હોવું કેમ આવશ્યક છે તો પહેલી બાબત એ લખી છે કે ભાવ વધારાથી નફામાં વધારો થાય છે હવે આપણને એમ થાય કે દેશનું જે અર્થતંત્ર છે દેશનું અર્થતંત્ર તો એ દેશના અર્થતંત્રમાં ભાવમાં જો વધારો થશે તો શું થશે જેવો ભાવ વધશે એટલે સામાન્ય રીતે અમુક વર્ગને કે અમુક જરૂરિયાતની વસ્તુઓને કે અમુક ઉત્પાદકોમાં શું જોવા મળશે એનો સીધો નફો જોવા મળે છે ભાવમાં વધારો થવાને કારણે નફો જોવા મળે છે બીજું ખરીદ શક્તિમાં વધારો પણ કયા લોકો ખરીદે છે જેની પાસે અહીં ભાવ વૃદ્ધિને પહોંચી વળવાની શક્તિ છે એની પાસે નાણાકીય જરૂરિયાત છે તેવા લોકો બીજી બાબત માંગમાં વધારો વસ્તુના ભાવમાં વધારો એ 20 ચક્ર સતત ચાલ્યા કરે છે એટલે જેમ જેમ ભાવ વધશે તેમ તેમ એકંદરે નફો જ થતો નથી પણ આ જે બે વર્ગો છે એ બે વર્ગોને શું થાય છે નુકસાન પહોંચે છે અને એ વસ્તુના ભાવમાં વધારો થવાને કે ભાવ જેવો વધશે એટલે અહીંયા વસ્તુ જે છે એ વસ્તુના ભાવમાં શું થાય છે વધારો થાય છે અને એ વધારો થાય છે એ નફો તે જ લોકોને થાય છે જે ઉત્પાદક વર્ગ છે તેને અને મધ્યમ અને સામાન્ય વર્ગ છે તેને કદી નફો થતો નથી એવી પરિસ્થિતિ સર્જાય છે ગરીબો અને મધ્યમ વર્ગને જીવવું દુષ્કર બની જાય છે આપણે એની જ વાત કરી રહ્યા છીએ જે ગરીબો છે મધ્યમ વર્ગ છે એને જીવન જીવવા માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે આ પહેલી બાબત એક અસરકારકતા ભાવ નિયંત્રણની અસરકારકતા જે છે કે અસરકારકતા કેવી અને કયા પ્રકારની સર્જાય છે તો પહેલી બાબત આપણે પૂરી કરી બીજી બાબત
ભાવ વધારાથી બચત અને મૂડી સર્જનના દરમાં ઘટાડો થાય છે. કારણ કે બચત ત્યારે થશે જ્યારે ભાવ નફાના રૂપમાં હોય કે ભાવ અંકુશમાં હોય ત્યારે. અને આ બે જે વર્ગો છે એની પાસે બચતની માત્રા ઓછી જોવા મળે છે. એટલે બચત વૃદ્ધિ જે છે એ નથી થતી, અને સાથે જે એનું જે ચક્ર છે મૂડી સર્જન છે એ એ દર જે છે એ ઘટે છે, નીચો જાય છે, ઘટાડો થાય છે. જરૂરી ચીજ વસ્તુનું ઉત્પાદન ઘટે છે. કારણ કે આપણે જોઈ ગયા કે ધનિક વર્ગે છે એ મોજ શોખની વસ્તુઓ શું કરશે, ખરીદી શકશે. પણ મધ્યમ અને ગરીબ વર્ગ છે એ જરૂરિયાતની વસ્તુ પણ ખરીદવા માટે સમસ્યાઓ કે કેટલીક સમસ્યાઓ એની સામે ઉદ્ભવે છે. અને એવી પરિસ્થિતિઓને કારણે નવા ધંધા ઉદ્યોગો રોજગાર શું થાય છે, અટકી જાય છે. ખાસ ધ્યાન રાખજો, નવા ધંધા રોજગાર જે છે તે અટકી જાય છે. અને આ નવા ધંધા રોજગાર છે એ અટકી જવાનું શું કારણ, તો સામે એ વસ્તુઓની માંગ હોય છે પણ ભાવમાં વધારો હોય છે. તો આ એની બીજી બાબત છે. ત્રીજી બાબત છે બાળકો, વિદેશી મૂડીરોકાણ ઘટે છે. કારણ કે આપણે અત્યાર સુધી કદાચ વિદેશી વસ્તુઓ હોય એને શું રોકાણ તરફ વિચારતા હોઈએ છીએ, રોકાણ કરશું. પણ અહીંયા રોકાણ નથી થતું વિદેશી રોકાણ, કેમ, અહીંયા ભાવ નિયંત્રણ અંકુશમાં જ નથી, એટલા માટે વધારો છે. એ વધારો છે એટલે અહીં રોકાણ શક્ય બની શકતું નથી, વિદેશી રોકાણ શક્ય નથી બનતું, એવી પરિસ્થિતિ સર્જાય છે. બીજી રીતે જોઈએ, આયાતી વસ્તુમાં વધારો થતા મૂળિયામાં ખર્ચાય છે. મતલબ શું, આપણે વિદેશી વસ્તુમાંથી માંગ કરશું પણ આપણી પાસે જે હુળિયામણ હોય છે એ હુળિયામણ બચતું નથી. અને એ બચતું ન હોવાને કારણે આવી કેટલીક પરિસ્થિતિનું સર્જન થાય છે. બીજી વાત લખી એમાં કે નવી સમસ્યાઓ સર્જે છે. આ બધું તો થાય છે, વિદેશી રોકાણમાં શક્યતા ઘટે છે, હુળિયામણ બચતું બચત થતી નથી, પણ એની સાથે સાથે નવી કેટલીક સમસ્યાઓ ઉદ્ભવતી જોવા મળે છે. અને નવી સમસ્યાઓ જ્યારે ઉદ્ભવે છે ત્યારે સંઘર્ષનો સામનો કરવો પડે છે, જે નિયંત્રણ અંકુશમાં હોવું આવશ્યક છે. તો આ ત્રીજી બાબત છે. ચોથી બાબત છે બાળકો, આવશ્યક ચીજ વસ્તુનું ઉત્પાદન ઘટે છે. આપણે ચર્ચા કરી ગયા કે કપડાં, રોટી, મકાન એ સિવાયની જરૂરિયાતની વસ્તુ, આરોગ્ય, શિક્ષણ, મનોરંજન જરૂરી ચીજ વસ્તુઓ છે. તો એવી ચીજ વસ્તુ તરફ લોકો કે જીવન ધોરણ કથળી જાય છે અને એવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અછત સર્જાય છે, અછત સર્જાય છે, પ્રજાનું જીવન ધોરણ કથળે છે. ખાસ ધ્યાન રાખજો, પ્રજાનું જીવન ધોરણ શું થઈ જાય છે, કથળી જાય છે. આની સાથે ગરીબો વધુ ગરીબ બને છે. કેમ, ભાવમાં વધારો થયેલો છે અને એ વધારો શું નથી થતો, તો અહીં ઘટાડો થતો નથી, તેમ તેમ ઉલટાનો એમાં વધારો થતો જાય છે. એટલે ગરીબો વધુ ગરીબ બનશે અને ધનિકોને કોઈ પ્રકારની અસરકારકતા નથી જોવા મળતી. આથી બાળકો ચોથી અસરકારક બાબત, પાંચમી બાબત જોઈએ, દેશમાં ચીજ વસ્તુનું ઉત્પાદન ખર્ચ વધતા તે મોંઘી થતા દેશની નિકાસી વસ્તુઓના ભાવ વધતા. હવે અહીંયા શું થશે કે ભાવ વધે છે એટલે દેશની વસ્તુ, આપણી પોતાના દેશની વસ્તુઓ જે છે એ ભાવમાં વધારો થયો અને નિકાસ દર શું થઈ ગયો, ઘટી ગયો. અત્યાર સુધી આપણે શું કરી રહ્યા હતા, નિકાસ કરી રહ્યા હતા, તે અહીં શું થઈ ગયો, ઘટેલો જોવા મળે છે. બીજી વાત એ લખી કે એની સાથે સાથે ભાવ વધતા અને આયાતી વસ્તુ બજારમાં સસ્તી હોવાના કારણે દેશની નિકાસમાં ઘટાડો થતા, તે બીજા દેશની વસ્તુઓ બજારમાં ઓછી કિંમતે વેચાય છે, મળે છે, અને આપણા પોતાના દેશની ચીજ વસ્તુઓ છે તે મોંઘા ભાવે વેચાય છે. એટલે સામાન્ય પ્રજા તેને ખરીદી શકતી નથી, એવી સમસ્યાઓનું સર્જન થાય છે. બીજી બાબત લખી કે આ સંજોગોમાં આયાતો વધતા હુળિયામણની સમતુલા ખોરવાઈ જાય છે, આયાત નિકાસમાં અસંતુલન સર્જાય છે. આયાત અને નિકાસ જે છે એ અત્યાર સુધી ભાવ વધારો ત્યાં સુધીમાં કેવું હતું, સંતુલિત હતું, અત્યારે એ અસંતુલિત જોવા મળે છે. અને એ અસંતુલનતાને કારણે
એ વેવિક્ય થાય છે જે પાંચમી અસરકારક બદલાવી ભાવવધારાને કારણે. અને છઠ્ઠી બાબત છે બાળકો, ભાવવધારાથી ગરીબ કે મધ્યમ વર્ગનું જીવન ધોરણ કથળે છે. સૌથી જો કોઈ મોટી અસરકારક થતી હોય તો તે ગરીબ અને આ મધ્યમ વર્ગની છે, અને એને કારણે જ તે વધુ અસરકારક સાબિત થાય છે. આગળની વાત કરી છે બાળકો કે જરૂરિયાતો પૂરી કરવા લોકો એવા પ્રકારના રસ્તાઓ અપનાવે છે, એવા પ્રકારની પરિસ્થિતિ તરફ વળે છે જે ચોરી, લૂંટફાટ, સાથે સાથે હત્યા, ગુનાખોરી, સટ્ટાખોરી અને સાથે સંગ્રહખોરી, નફાખોરી, કાળા બજાર આવા વ્યવસાયો તરફ, જે ટૂંકમાં સમાજ વિરોધી કહી શકાય, સમાજ માન્ય ન કહી શકાય એવી બાબતો તરફ એ વળે છે, અને જેને કારણે ભ્રષ્ટાચાર, આયાત જેવી અનૈતિક પ્રવૃત્તિઓ સમાજમાં વધે છે. એનો મતલબ શું થયો? સમાજ અહીં અનૈતિકતા તરફ, આખો સમાજ નથી ગયો પણ સમાજમાં આવા કિસ્સાઓ, આવી ઘટનાઓ, આવી ક્રમિકતાઓ બનતી જાય છે. એટલે એવું કહી શકાય કે સમાજ નૈતિક બાબતને લઈને અધઃપતન તરફ જાય છે. એટલે સમાજના બધા વર્ગો ચોર લૂંટારા નથી બની ગયા, એ પણ ધ્યાન રાખવાનું છે, પણ તે લોકો સમાજને વિકૃતિ તરફ લઈ જવાનો વિચાર કરે છે અને એની અસર સમાજ ઉપર થાય છે. એટલા માટે કહી શકાય, પ્રશ્ન પૂછી શકે, કારણ પૂછી શકે કે સમાજનું નૈતિક અધઃપતન કઈ રીતે થાય છે, તો તે બાબતને આપણે સ્પષ્ટ કરી શકીશું. અને છેલ્લી બાબત, છ મુદ્દા અહીંયા આપવામાં આવ્યા છે ભાવ નિયંત્રણને ભૂસમાં લેવા માટે અસરકારક શું હોઈ શકે, જે આપણે આ રીતે સમજી ગયા. હવે એવું લખ્યું છે કે ફુગાવારૂપી ભાવ વધારો અર્થતંત્ર માટે બાધારૂપ નીવડે છે. ફુગાવારૂપ કેમ? વધારાને કારણે એ બાધાજનક છે. જરૂરી વસ્તુઓ હતી તેની માંગ કરતા વધારાનો સ્ટોક જે કહી શકાય, એનો શું છે, બફર સ્ટોક એમને બિનજરૂરી રીતે થયો છે. એટલા માટે અર્થતંત્ર માટે બાધાજનક છે, બાધાજનક છે. બીજું એવું પણ કહ્યું છે કે ભાવવૃદ્ધિને નિયંત્રણ લેવાની તાતી જરૂરિયાત છે. હવે આપણને ખ્યાલ છે કે ભાવવૃદ્ધિને જેટલું આપણે અંકુશમાં લાવશું, જેટલું કંટ્રોલમાં લાવશું, ભાવ નિયંત્રણને અંકુશમાં જેટલું વધારે લઈશું તેટલું સરળતાથી કામ એકંદરે સફળ બની શકશે, એવો એક ખ્યાલ એની સાથે સંકળાયેલો છે. બાળકો અહીં પૂર્ણ થાય છે ભાવ નિયંત્રણ શા માટે જરૂરી છે તેની અસરો, જે આપણે કંઈક સમજી ગયા એ છ બાબતો હતી અને જે તમારે ધ્યાન રાખીને તૈયાર કરવાની છે. આગળ આપણે જોઈએ બાળકો કે ભાવ વધારાને નિયંત્રણ લેવાના ઉપાય. ભાવ નિયંત્રણને લેવાના ઉપાય, ખાસ ધ્યાન આપશો કે ભાવ નિયંત્રણ કઈ રીતે કરી શકાય એની અસર આપણે જોઈએ. ભાવ નિયંત્રણ શા માટે છે એની અસર હોય, ભાવ નિયંત્રણ લેવાનો એક ઉપાય શું હોઈ શકે, એ ઉપાય કંઈક હોવો જોઈએ અને તે શું હોવો જોઈએ તે વાત લખી છે. તો પહેલી બાબત લખી છે કે નાણાકીય પગલા, પહેલો મુદ્દો છે, ખાસ ધ્યાન આપશો. આપણી પાસે પહેલો મુદ્દો છે નાણાકીય પગલા. નાણાકીય પગલા એવી રીતે આપણી પાસે ટોટલ પાંચ મુદ્દાઓ આવે છે, જેમાંથી આપણે એક મુદ્દો ભણીશું નાણાકીય પગલા. તો નાણાની બાબતમાં કયા પગલા સરકાર લઈ શકે ભાવ વધારાને એક ઉપાય તરીકે જો કારગર રાખવો હોય તો? સમજો, ભારતની મધ્યસ્થ બેંક અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટાડી દે છે. મતલબ શું? આ વાક્યને આપણે કઈ રીતે સમજીશું કે આપણા દેશમાં જે ચલણી બાબત છે, ચલણી જે નાણાં છે, પૈસા જે છે, એને મધ્યસ્થ બેંક જે, જેવી રીતે આપણે કહીએ કે SBI જે છે એ કેન્દ્રને આધીન છે, તો તે નાણાંના ઉપયોગ ઉપર કે એના અંકુશ ઉપર, એના વ્યાજ કે સહાય દર ઉપર શું કરે છે, ઘટાડો કરી દે છે. એટલે નાણાંનો જે વપરાશ છે એ એકંદરે કેવો રહેશે, અંકુશમાં રહેશે. હવે વાત એ લખી કે તેથી લોકોની વપરાશી વસ્તુઓ પાછળ નાણાં ખર્ચવાની વૃત્તિ પર અંકુશ આવે છે. દાખલા તરીકે બેંક આપણને
એક ટકાના દરે, ખાસ યાદ રાખજો બેંક આપણને એક ટકાના દરે શું આપે છે, લોન આપે છે, સહાય આપે છે, ના તો વ્યાજ વસૂલે છે. તો એ બેંક જે છે એ અહીં એકંદરે આમનો રેશિયો શું કરી દેશે, વધારી દેશે. વધારી દેશે એટલે લોકો બેંક પાસેથી આવા પ્રકારની લોન સહાય કે વ્યાજ દરે પૈસા લેશે નહીં. એટલે આપોઆપ નાણાં ખર્ચવાની જે બાબત છે એ કેવી આવી જાય છે, અંકુશમાં આવી જાય છે. ખાસ ધ્યાન રાખજો આવી રીતે આ પરિસ્થિતિને કારણે શું આવે છે, અંકુશમાં આવી જાય છે. શું તો નાણાં ખર્ચવાની જે બાબત છે તે. બીજી બાબત લખી છે, તેથી વસ્તુઓની માંગ ઘટતા ક્રમશઃ ભાવ ઘટે છે. હવે અહીંયા શું થાય છે, વસ્તુઓનો ભાવ વધશે અને માંગ ઘટતા પરિસ્થિતિ એવી બને છે કે માંગ આપોઆપ ઘટી જશે, એવી એક પગલાકીય બાબત એક ઉપાય તરીકે અહીંયા લેવાનું થાય છે. બીજી વાત સમજાવી છે કે મધ્યસ્થ બેંક દ્વારા ધિરાણ નીતિમાં વ્યાજના દર ઊંચા કરે છે. આપણે અહીંયા જોયું કે વ્યાજના દર શું કરી દે છે, ઊંચા કરી દે છે. એટલે આપણે દાખલા તરીકે સબસિડીના રૂપે બેંકમાંથી નાણાં વસૂલવા માંગતા હોય, વ્યાજ દરે લેવા માંગતા હોય, તો એ આપણે લેવા માટે તૈયાર નથી. કારણ કે અહીંયા ટકાનો દર શું થઈ ગયો છે, વધારો છે. એક ટકાની જગ્યાએ અહીંયા શું કરી રહ્યું છે, એમાં વધારો કરી દેવામાં આવે છે. એટલા માટે લોન કે ધિરાણ મોઘું બનતા, ખાસ યાદ રાખજો લોન કે ધિરાણ શું થઈ જાય છે, અહીંયા મોઘું બનતા, વધારે થતા, મોઘું એટલે વધારે થતા, વધી જવાને કારણે. અને ડિપોઝિટોમાં મોઘું બનતા બિનજરૂરી મૂડી રોકાણ કે સત્તાકીય રોકાણ અટકે છે. એટલે લોકો જે બચત વૃદ્ધિ તરફ વળ્યા હતા કે સત્તાકીય પ્રશ્નોમાં રોકાણ કરવા માંગતા હતા, તે સત્તાકીય પ્રશ્નો આપોઆપ શું થઈ જશે, એનું લેવલ અટકી જશે. અને બીજી તરફ વ્યાજના દર વધતા લોકોની બચત વૃદ્ધિમાં વધારો થાય. હવે વ્યાજ વધુ છે એટલે લોકો ખર્ચવા તૈયાર નથી, ઉલટાનું શું કરશે, બચત કરશે. એટલે એ ઉપાય તરીકે અહીંયા શું થશે, સફળ બનશે. બીજી વાત કહી બાળકો કે ડિપોઝિટોમાં વિવિધ બચતોના રોકાણ વધે છે. કેમ વધ્યા, કારણ કે ભાવમાં વધારો છે. સરકારી બેંકો દ્વારા એને શું કરવાની વાત કરી છે, આ રીતે વધારો કરવાની પ્રવૃત્તિ વધારી છે. એટલા માટે આમ ભંડોળ પ્રાપ્તિના અભાવે સત્તાખોરી સંગ્રહખોરી અટકે છે. કેમ અટકી, તો કે ત્યાં સંગ્રહખોરીની પરિસ્થિતિને કારણે. તેથી ધિરાણનું પ્રમાણ ઘટે છે અને એવી પરિસ્થિતિને કારણે આવા ખ્યાલો પર અંકુશ લાવી શકાય છે. બાળકો ત્રીજી બાબત તરફ આપણે જઈશું, બેંક દરમાં વધારો થતા વ્યાપારી બેંકો ધિરાણ દર વધારી પડે છે. ધિરાણ દરમાં વધારો કરવો પડે છે, વાક્ય અધૂરો છે. ધિરાણનું પ્રમાણ ઘટે છે, વ્યાજ દર વધતા સત્તાખોરીમાં વધારાનું નાણ ખેંચાઈને અર્થતંત્રમાં બચત સ્વરૂપે પાછું વળે છે. આ વાતને આપણે સરળતાથી સમજીએ. દાખલા તરીકે બેંક બચતના રૂપમાં ધિરાણના રૂપમાં એની પાસે વધારે વસૂલે છે. એટલે લોકો બચત કરવાનું વિચારશે. એટલે જે પૈસા જે નાણાં ખર્ચાવા જોઈએ એ ખર્ચાતા નથી અને એ ન ખર્ચાય એટલે ધિરાણ દર આપોઆપ વધી જાય છે. અને આ તરફ રહેલ નાણાં બચેલ નાણાંની શું થાય છે, બચત થાય છે અથવા એ ખર્ચવા તરફ વિચાર નથી કરતા. અને એની સાથે સાથે મૂડી સર્જન દર વધે છે, નવા ધંધા રોજગાર ક્ષેત્રો ખુલે છે. એની સંખ્યાએ ખર્ચવાની જગ્યાએ વ્યક્તિ શું કરશે, કોઈ પણ કામમાં, કોઈ પણ જરૂરિયાતમાં, કોઈ પણ ઉદ્યોગીકરણમાં કે નાના મોટા ગૃહ ઉદ્યોગોમાં એનો ઉપયોગ થાય અને એની ચોક્કસ બચત થાય એવા હેતુથી તેને શું કરે છે, એની બચત કરે છે. બીજી બાબત એ લખી કે નવા રોજગાર ધંધા ખુલશે અને બેંકોની રોકડ અનામતના પ્રમાણમાં આપોઆપ શું થઈ જાય છે, વધારો થાય છે. અને વધારો થતા વ્યાપારી બેંકોની શાખ નિયંત્રણ ઉપર એ અંકુશમાં રાખે છે અથવા નિયંત્રણ આવે છે. કારણ કે એની જે પેટા બેંકો છે, મુખ્ય બેંક જે છે એની બાકી પેટા બેંકો છે એ પણ એને શું કરે છે, આ પ્રકારનો અંકુશ મૂકી દે છે. એટલે ટોટલી મોટા ભાગના લોકો
આ પ્રકારનો વધારાનો ખર્ચ કરવા માંગતા નથી. ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓની વેચાણ કરીને વ્યાપારી બેંકોની અને પ્રજાની રોકડ અનામતમાં ઘટાડો કરે છે. અહીંયા આપોઆપ ઘટાડો થઈ ગયો. કેમ? લોકો બચત વૃત્તિ તરફ જ વળે છે, રોકાણ તરફ જ વળે છે, ખર્ચ તરફ વળતા નથી. લોકોના હાથમાં નાણાંનો પુરવઠો ઘટતા, નાણાંનો પુરવઠો ઘટતા, વપરાશી ખર્ચ ઘટતા, ભાવો અંકુશમાં રહે છે. એટલે લોકો પાસે પૈસાનું બચતના રૂપમાં ઘટાડો થયો, બચતના રૂપમાં એનું સ્વરૂપ બદલાતું. એટલે વેપારી વૃત્તિના રૂપમાં જોઈએ, ખર્ચના રૂપમાં જોઈએ તો શું થશે? ખર્ચ ઘટે છે. ખાસ યાદ રાખજો, ખર્ચ ઘટે છે અને ભાવ અંકુશમાં રહે છે. યાદ રાખશો, ભાવ અંકુશમાં રહે છે. તો આ બાબત છે નાણાકીય પગલાં. એનો સીધો અર્થ શું થયો બાળકો? કે નાણાકીય પગલાં જે છે એ નાણાકીય પગલાંને લઈને આપણે એક ઉપાય તરીકે અહીંયા તે રીતે રાખી શકીએ કે ભાવ નિયંત્રણ લેવાના ઉપાયો છે. તો એ બાબતને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અહીં સુધી આપણે લેક્ચરને ધ્યાનમાં રાખીશું. થેન્ક યુ.